हेलो मित्रों, स्वागत है तमारू मारा चैनल पर जेनु नाम है लेवल अप एडु पीटीई। मारू नाम है विशाल मोदी अने हूँ छू पीटीई मास्टर ट्रेनर। अने आपणे आवी गया छे फोर्थ टाइप ऑफ क्वेश्चन इन स्पीकिंग इज रीटेल लेक्चर। यस, रीटेल लेक्चर। रीटेल लेक्चर एटले यू हैव टू रीटेल, તમારે બોલવાનું છે ફરીથી કોને? લેક્ચરને. કયું લેક્ચર? જે તમે સાંભળશો. યસ, હિયર ધ ક્વેશ્ચન વુડ બી ઇન ફોર્મ ઓફ લેક્ચર. લેક્ચર કેટલું લાંબુ હશે? 60 થી 90 સેકન્ડ્સ. 1 મિનિટથી 1.5 મિનિટ લાંબુ લેક્ચર હશે. તમારે આખું લેક્ચર સાંભળવાનું છે મિત્રો. લેક્ચર સાંભળતા વખતે તમારે નોટ્સ લેવાના છે. હવે આ નોટ્સ લેવા માટે there would be notepad given into the exam. એક્ઝામમાં નોટપેડ આપશે, પેન આપશે, તમારે ફટાફટ નોટ્સ લેવાના છે. સો દેર આર ટુ ટાસ્ક દેટ યુ ટુ ડુ હિયર ઇન રિટેલ લેક્ચર. એક, જ્યારે ઓડિયો સાંભળી રહ્યા છો ત્યારે તમે ફટાફટ એક નોટપેડ જે આપશે, નોટપેડ અને પેન લઈને ફટાફટ તમે કીવર્ડ્સ લખો. જેટલું વધારે લખી શકશો એટલું તમારા માટે સારું છે. સો રાઇટ ડાઉન કીવર્ડ્સ. યુ હેવ ટુ પ્રેક્ટિસ ધીસ સ્કિલ. આઈ વિલ ઓલ્સો ગીવ ઇન ડિસ્ક્રિપ્શન બોક્સ વન વિડીયો. એક ટેડ ટોક છે જેમાં માઇન્ડ મેપિંગ સમજાવવામાં આવ્યું છે, અને માઇન્ડ મેપિંગ ઇઝ અ વન ટેકનિક જેનાથી બહુ જ ઇઝી થઈ જશે નોટ્સ લેવું. તો એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં લખી આપીશ કે કયું તમારે વિડીયો જોવાનો છે, જેનાથી તમે સમજી શકો છો કે કેવી રીતે નોટ્સ લેવાય ઇઝી વેમાં. અને રિટેલ લેક્ચરમાં આ જે સ્કિલ છે, આ જે ટ્રીક છે, બહુ જ કામ આવશે. સો પહેલાં તો તમે ઓડિયો સાંભળો 1 મિનિટથી 1.5 મિનિટનું. ઓડિયો સાંભળ્યા પછી યુ હેવ ટુ ટેક નોટ્સ. ફટાફટ નોટ્સ સાંભળતા, ઓડિયો સાંભળતા ફટાફટ નોટ્સ લો. જેટલું બી લખી શકો, જેટલું વધારે કોન્ટેન્ટ એટલું જ સારું તમારું આન્સર રહેશે. વન્સ ધ લેક્ચર ઇઝ ઓવર યુ વિલ હેવ 10 સેકન્ડ્સ બ્રેક. 10 સેકન્ડમાં તમને તમારું આન્સર ફોર્મ કરવાનું છે મિત્રો, અને એ આન્સર ફોર્મ થઈ જાય પછી તમારે પાછું બોલવાનું છે. યસ, યુ હેવ ટુ રીટેલ ધ સેમ થિંગ, બટ ધેન યુ ડોન્ટ હેવ ટુ સ્પીક એઝ ઇટ ઇઝ. તમારે એક્ઝેક્ટલી એવી રીતે નથી બોલવાનું, એક્ઝેક્ટ એ જ વાક્યો નથી બનાવવાના. તમારે સમરાઇઝ કરવાનું છે. તમારા પાસે 35 to 40 સેકન્ડ્સ છે એની સમરી આપવા માટે. જે બી તમે સાંભળ્યું છે એની સમરી આપવા માટે તમારા પાસે 35 to 40 સેકન્ડ્સ છે. સો યુ વિલ સ્પીક ધી સમરી ઓફ ઇટ. યુ વિલ કમ્પ્રેસ ઇટ. યુ વિલ નોટ સ્પીક ઓલ ધ વર્ડ્સ, યુ વિલ નોટ સ્પીક ઓલ ધ સેન્ટેન્સીસ. તમે એને શોર્ટ કરીને, સમરાઇઝ કરીને ફરીથી બોલશો 35 થી 40 સેકન્ડમાં. હું તમને આખું ડેમો આપીશ કેવી રીતે કરવાનું છે. હું તમને ટિપ્સ આપીશ, ટ્રિક્સ આપીશ કે કેવી રીતે કરવાનું છે. અને મે બી આખા લેક્ચરમાં મિત્રો એ લોકો 10 થી 12 વાક્યો બોલી દેશે. 10 થી 12 ટોપિક્સ પર કે પોઈન્ટ્સ બોલશે, કીવર્ડ્સ બોલશે. આપણે 4-5 વર્ડ પકડી લઈએ ને, કીવર્ડ્સ પકડી લઈએ ને, અને 4-5 કીવર્ડ્સમાં બી તમે આખો આન્સર બનાવી શકો છો. હું તમને ડેમો આપીશ, હું તમને કહીશ શું શું વસ્તુ ધ્યાન રાખવાનું છે, બધું જ તમને સમજાવવાનું છું. ચલો આપણે કમ્પ્યુટર પર જઈએ અને સમજીએ કે કેવી રીતે રિટેલ લેક્ચર કરવાનું છે. ચાલો તો પછી આપણે જઈએ 4 ટાઈપ ઓફ ક્વેશ્ચન સમજવા માટે, વિચ ઇઝ કોલ્ડ રિટેલ લેક્ચર. લેટ્સ ટ્રાય અ ડેમો ઓફ ઇટ, રિટેલ લેક્ચર, એન્ડ ટ્રાય ટુ સી વોટ કેન બી ડન. The Human Development Index, HDI, published annually by the UN, ranks nations according to their citizens' quality of life rather than strictly by a nation's traditional economic figures. The criteria for... ઓકે, સો રિટેલ લેક્ચરમાં જેમ મેં તમને કીધું 60 થી 90 સેકન્ડ્સનું લાંબુ એક લેક્ચર આવશે, અને તમારે ફટાફટ નોટપેડ ને પેન લઈને એના મેઇન કીવર્ડ્સ લખવાના છે. ઓકે, સો જે કીવર્ડ્સ લખશો એ તમારા એનેથી તમે આન્સર બનાવશો. દેટ ઇઝ વન થિંગ ઇમ્પોર્ટન્ટ. બીજી વસ્તુ જે હું કહું છું ને, જે ઇમ્પોર્ટન્ટ છે એ છે, તમને જે હેલ્પફુલ થશે એ તમે there are certain templates that are available. આ એક ટેમ્પલેટ છે, એ તમે યુઝ કરો. હું મારા સ્ટુડન્ટ્સને એડવાઇસ કરું છું. Speaker was talking about. In addition, he said that. Furthermore, he added. Moreover, he also spoke about. Lastly, he concluded saying.
ઓકે, આ 5 વાક્યો તમારે તમારા નોટપેડમાં લખી લેવાના છે. એક્ઝામ શરૂ થાય ત્યારે પીટી ના જે નોટપેડ આપે છે એમાં. આના પાછળ જે ડેશ ડેશ કરેલું છે ત્યાં તમે જે ઇન્ફોર્મેશન લખી રહ્યા છો, કીવર્ડ્સ લખી રહ્યા છો લેક્ચરનું, એ તમારે પાછળ એડ કરી દેવાનું છે. જ્યાં તમે ફંબલ થાઓ, જ્યાં તમારે કોન્ટેન્ટ ખૂટે, જ્યાં તમારે હેઝિટેશન થાય, ત્યાં તમે ઇન એડિશન હી સેડ ધેટ, ફર્ધરમોર હી એડેડ, એ તમે કમ્બાઈન કરી શકો છો. ઓકે, ફોર એક્ઝામ્પલ, લેટ્સ સે ધ લેક્ચર ઇઝ અબાઉટ પોપ્યુલેશન. ઓકે, ધ પોપ્યુલેશન ઇઝ ઇન ધ કન્ટ્રી ઇઝ ઇન્ક્રીઝિંગ, તમે લખ્યું છે કીવર્ડમાં. There are various reasons why the population is increasing in the nation. Then there are certain measures to be taken by the government to reduce or to have control over population. And it is not only the individual's task, but government also, individual's task, but they have to combinedly do something so that the population and the problems due to population is in control. Let's say તમે આટલું આ થોડું કોન્ટેન્ટ આના રિલેટેડ તમે લખી રાખ્યા છો. So what you will do here, you will say, speaker was talking about the problem of population in the country. In addition, he also said that we need to take certain measures to reduce this problem and the consequences due to this problem. Furthermore, he added that governments should take some strict actions or guidelines to have control on this problem. Moreover, he also spoke about that it is not only individual's task, but the organizations, government, and individual have to work collectively or together. Lastly, he concluded saying that if we take some strong steps, then surely we can control this problem. બસ પતી ગયું. રિટેલ લેક્ચરમાં તમે 5 આ લાઈન બોલી લેશો સારી રીતે, ફ્લુઅન્ટલી. આગળ આ જે ટેમ્પલેટ છે એના આગળ તમારા પાસે ઇન્ફોર્મેશન રહેશે. If you are able to speak properly, confidently, તો તમારો રિટેલ લેક્ચર બી સારી રીતે ક્રેક થઈ જશે. બસ આ 5 લાઈન ગોખી નાખો અને આગળ કીવર્ડ્સ. અચ્છા, ખાલી કીવર્ડ્સ નથી બોલી દેવાના. સપોઝ તમે સાંભળ્યું નોર્વે, આયર્લેન્ડ, ઓસ્ટ્રેલિયા, તો તમારે એવું નથી બોલવાનું સ્પીકર વોઝ ટોકિંગ અબાઉટ નોર્વે, આયર્લેન્ડ, વર્લ્ડ્સ મોસ્ટ લિવેબલ કન્ટ્રી. તમે સેન્ટેન્સ બનાવો, થોડા સ્ટ્રક્ચરમાં સેન્ટેન્સ બનાવો તો તમને સારા સ્કોર મળશે. ઓકે, કોન્ફિડન્ટલી બોલો. રિટેલ લેક્ચર જે એક્ઝામમાં પૂછાઈ ગયા છે એ પ્રેક્ટિસ કરો, એન્ડ આઈ એમ શ્યોર કે તમે આને બી ક્રેક કરી શકશો ઇઝીલી. ઇટ્સ નોટ ડિફિકલ્ટ. પીપલ ફિયર, પીપલ આર અફ્રેડ ફ્રોમ રિટેલ લેક્ચર, પણ એકવાર તમે પ્રેક્ટિસ કરવાનું ચાલુ કરશો તો તમારું રિટેલ લેક્ચર ઇઝીલી ક્રેક થઈ જશે. ધ મેઇન ક્રેક હિયર ઇઝ કે તમે જે બી સાંભળી રહ્યા છો ને એ ફટાફટ સારી રીતે લખો અને પછી આ ટેમ્પલેટને યુઝ કરીને સેન્ટેન્સ બનાવો. તમારું રિટેલ લેક્ચર, આઈ એશ્યોર યુ, આઈ ગેરંટી યુ કે બહુ જ ઇઝીલી થઈ જશે મિત્રો. ચલો પછી આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. નેક્સ્ટ જે ટાઈપ છે સ્પીકિંગમાં આન્સર શોર્ટ ક્વેશ્ચન, એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં સમજાવીશ. ઓકે, બાય બાય, સી યુ.